બધાનો હું થયો અને મારો જ હું ના થયો. I attend everybody and I miss myself. બધાને સાચવતા સાચવતા સાચવતા, બધા માટે જીવતા હું મને સાચવવાનું ભૂલી ગયો. હું મારા માટે જીવવું જોઈએ એ પણ ભૂલી ગયો. હું મને જ ચૂકી ગયો. હા, લોકોને સાચવવા જોઈએ, લોકોને ન્યાય કરવો જોઈએ, લોકોની કાળજી લેવી જોઈએ. હા, પણ મને કોઈ ન્યાય નહીં કરે ને, મને કોઈ નહીં સાચવે ને, મારી કોઈ કાળજી નહીં લે તો શું થશે એ વિચારવાનું પણ હું ભૂલી ગયો. મેં એવું પણ ન વિચાર્યું કે કાલે ઉઠીને કોઈ મારું કદાચ નહીં થાય તો મારું શું થશે, એવું પણ ન વિચાર્યું. હવે જ્યારે ઉંમરના છેલ્લા પગથિયે બેઠો છું અને અચાનક મોતનો પડછાયો મારા આંગણામાં અને મારા જીવનમાં પડે છે. પડછાયો પડે છે. પડછાયો પડવાનો અર્થ છે બહુ નજીકમાં મૂળ પાત્ર હોય તો જ એનો પડછાયો પડે. હવે મને ખ્યાલ આવી ગયો. જીવનના નાટકનો છેલ્લી ઘંટડી વાગી ગઈ. ઇટ્સ અ ટાઈમ ટુ પેક અપ. હું રહી ગયો. એ ખબર પડી. મને મારા માટે જીવવું હતું, મારે મને ખુશ કરવો હતો, મારા માટે હસવું હતું, ગાવું હતું, નાચવું હતું, બધું જ કરવું હતું. આ દુનિયાને પ્રેમ કરવા જઈએ એમાં પોતાને પ્રેમ કરવાનું ભૂલી જઈએ. આ તો કેવી રીતે ચાલે? બધાને સાચવો સમાજ છે, જવાબદારી છે, ક્યાં ના છે? પણ ક્યારેક તો પોતાની સામે પણ જુઓ. પેલો પડછાયો તમારી સામે જુએ એ પહેલા